સુરત શહેર એસઓજી અને અમરોલી પોલીસે અમરોલીના એક મકાનમાંથી 18 લાખથી વધુનો ગાંજા સાથે 2 આરોપીની ધરપકડ કરી એકને વોન્ટેડ જાહેર કર્યો છે. ઓરિસ્સાથી ટ્રેનમાં ગાંજો લાવવા માટે રેલવે પોલીસનું દબાણ વધતા હવે નશીલા પદાર્થોના સપ્લાયર બાય રોડ ગાંજો લાવવાનું શરૂ કરી દીધું છે. આવી જ રીતે ટ્રકમાં ઓરિસ્સાથી ગાંજો લઈને એક મકાનમાં સંતાડી દીધો હતો. અમરોલી માનસરોવર સર્કલ પાસે આવેલ શિરડીધામ સોસાયટીમાં એક મકાનમાંથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના PSI VC જાડેજાએ 300 કિલો ગાંજો ₹18.18 લાખનો ઝડપી પાડ્યો હતો. ગાંજા સાથે બંને પણ ઝડપી પાડ્યા હતા, જ્યારે એકને વોન્ટેડ જાહેર કર્યો છે. મકાનમાંથી કાર્તિક ઉર્ફે સલમાન અને સાગર ઉર્ફે બુટ્ટુ ગજા પકડ્યા હતા, જ્યારે રાજુ નામનો શખ્સ ફરાર થઈ જતા તેને SOG વોન્ટેડ જાહેર કર્યો છે. વધુમાં કાર્તિક ઉર્ફે સલમાન ગાંજાનો મુખ્ય સપ્લાયર છે અને તેણે આ મકાનમાં ગાંજાનું ગોડાઉન બનાવી છૂટકમાં નાના સપ્લાયરને વેચાણ કરતો હતો. સુરત સિટી SOG અને અમરોલી પોલીસ સ્ટેશનની સંયુક્ત ઓપરેશન આધારે ગઈકાલે અમરોલી વિસ્તારમાં શિરડીધામ સોસાયટી છે જેના પ્લોટ નંબર 1 એક રેડ કરવામાં આવેલી. આ રેડ અંતર્ગત ગાંજાનો 303 કિલો જથ્થો પકડવામાં આવેલો, જેની કિંમત કુલ 18,18,000 થાય છે. 7 ત્રણ મોબાઈલ પણ જપ્ત કરવામાં આવેલા. સ્થળ પરથી 2 આરોપી અટક કરવામાં આવેલા છે. સાગર ઉર્ફે સલમાન અને કાર્તિક ઉર્ફે બટ્ટુ નામના 2 આરોપીને અટક કરેલા છે. હાલમાં આ જથ્થો ક્યાંથી લાવ્યા હતા, એનો મૂળ ક્યાંથી આવતું હતું અને કોણ એના મેઇન સપ્લાયર છે એની તપાસ હાલમાં ચાલુ છે. સવીર સાહેબ સાથે સોનલ ટોપીવાલા, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.